तो आगळ वधीए समाचार माटे पहेला एक महत्वना समाचार सामे आवी रह्या छे, नजर करिए तेनी पर। तो जामनगर जिल्ला में सार्वत्रिक वरसाद नोंधाई रह्यो छे। जामनगर जिल्ला में सार्वत्रिक वरसाद पड़ी रह्यो छे, त्यारे वरसादना पगले डेममां नवा नीरनी आवक थई छे। सतत वरसादना पगले डेममां नवा नीरनी आवक थई छे। तो त्रण दिवसना वरसादी माहौलथी डेममां नवा नीरनी आवक थई छे। नवा नीरनी आवक थता जामनगर जिल्लामां सार्वत्रिक वरसाद थयो छे। नीचाणवाळा तमाम विस्तारने एलर्ट कराया छे। आ साथे नवा नीरनी आवक थता लोकोमां खुशीनो माहौल पण जोवा मळी रह्यो छे। जामनगर जिल्लाना डेममां नवा नीरनी आवक थई छे। त्रण दिवस सतत चाली रहेला वरसादना लीधे डेममां नवा नीरनी आवक थई छे। नवा नीरनी आवक थता तंत्र द्वारा एलर्ट पण करवामां आव्यु छे, त्यारे तमाम नीचाणवाळा विस्तारने सावचेत करवामां आव्या छे। त्यारे डेमनी नजीक न जवाना सूचनो पण आपवामां आव्या छे। जामनगर में सार्वत्रिक वरसाद कारण डेम में नवा नीरनी आवक थई छे। डेम त्रण दिवस वरसादी माहौल लीधे डेम में नवा नीरनी आवक थई छे। जामनगर जामनगर जिल्लाना डेममां नवा नीरनी आवक थई छे, त्यारे भारे वरसादना लीधे डेममां नवा नीरनी आवक थई छे। तो त्रण दिवसथी वरसादी माहौलना लीधे डेममां नवा नीरनी आवक थई छे। त्यारे जामनगर जिल्लामां सार्वत्रिक वरसादना लीधे नवा नीरनी आवक थई छे। त्यारे चारेक ओर वरसादना लीधे नवा नीर आव्या छे। त्यारे નીચાણવાળા તમામ વિસ્તારને પણ એલર્ટ કરવામાં આવ્યા છે। આ સાથે ડેમમાં નવા નીરની આવક થતા લોકોમાં ખુશીનો માહોલ પણ જોવા મળી રહ્યો છે। ત્યારે તમામ લોકોમાં ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે। ડેમમાં નવા નીરની આવક થતા લોકોને પાણીની સમસ્યાઓ પણ દૂર થશે। આ સાથે જ ડેમની નજીકના નીચાણવાળા તમામ વિસ્તારને પણ તંત્ર દ્વારા એલર્ટ કરવામાં આવ્યા છે। ત્યારે છેલ્લા ત્રણ દિવસથી જામનગરમાં છેલ્લા ત્રણ દિવસથી ઉપરવાસમાં પડેલા ભારે વરસાદથી ડેમમાં નવા નીરની આવક શરૂ થઈ છે। તો શહેરને પીવાનું પાણી પૂરું પાડતા જીવાદોરી સમાન એવા રણજીત સાગર ડેમમાં નવા નીરની આવક થઈ છે। તો રણજીત સાગર ડેમ હાલ 88% ભરાયો છે, ત્યારે 25 ફૂટની સપાટી સુધી તેમાં પાણી ભરાયું છે। તો વરસાદની આગાહીના પગલે ડેમ ઓવરફ્લો થવાની શક્યતાઓ પણ છે। તો શહેરમાં નીચાણવાળા તમામ વિસ્તારના લોકોને સાવચેત રહેવા તંત્રએ અપીલ પણ કરી છે। ત્યારે બીજી તરફ સિંચાઈનો એકમાત્ર સસોઈ ડેમ ઓવરફ્લો થયો છે, જેને પગલે આજુબાજુના 35 જેટલા ગામોને સિંચાઈનું પાણી પૂરું પાડવામાં સરળતા રહેશે। તો આજ મુદ્દે વધુ વાત કરવા અમારા સંવાદદાતા અર્જુન અમારી સાથે લાઈવ જોડાઈ ગયા છે જામનગરથી। અર્જુન, રણજીત સાગર ડેમમાં નવા નીરની આવક થઈ છે, ત્યારે લોકોમાં ખુશીનો માહોલ છે, શું છે વધુ વિગત? બિલકુલ થી દાનવી, જામનગર માટે જે ભાદરવે ભરપૂર જે વરસાદ થઈ રહ્યો છે તેને લઈને અત્યારે જામનગર માટે ખૂબ જ સારા સમાચાર જે છે તે આવી રહ્યા છે। સૌપ્રથમ હું આપને દ્રશ્યો જે છે તે બતાવવા માંગીશ કે જામનગરની જીવાદોરી સમાન જે આ સસોઈ ડેમ છે, તે સસોઈ ડેમ અત્યારે તેની સપાટીથી હાલ જે ઓવરફ્લો જે છે તે થઈ રહ્યો છે। છેલ્લા ઘણા સમયથી જામનગરમાં જે અપૂરતો વરસાદ જે છે તે થઈ રહ્યો હતો, ત્યારે કે જામનગરના છે તે ભરાશે કે નહીં ભરાય, પરંતુ હજુ પણ જે રીતના વાતાવરણ જે જોવા મળી રહ્યું છે કે જે વરસાદી મેઘાવી માહોલ જે રચાયો છે તેના કારણે હજુ પણ જે વરસાદ જે છે તે થઈ શકે છે। આ ડેમ ને અત્યારે હાલ તેની મજા માણવા માટે અહીં ઘણા બધા લોકો જે છે તે ઉપસ્થિત થયા છે, ખાસ કરીને અહીં નજીકના ગામના જે સરપંચ છે આપણી સાથે રમેશભાઈ તે આપણી સાથે ઉપસ્થિત છે, તેમની સાથે વાત કરશું। રમેશભાઈ, ડેમ ઓવરફ્લો થયો છે, સૌપ્રથમ તો શું કહેશો અને આ ડેમના કારણે કેટલા ગામના લોકોને જે છે તે પીવા સિંચાઈનું પાણી જે છે તે પૂરું પાડવામાં આવે છે? સિંચાઈનું પાણી પૂરું જામનગર આખાને સિંચાઈનું પાણી પૂરું પાડવામાં આવે છે અને આ ડેમ અત્યારે છેલ્લે 4 ફૂટ ખાલી હતો, તે આ 4 ફૂટ વરસાદથી પાણીથી ભરાઈ ગયો અને બાકી બધો નર્મદાના પાણીથી ભરાણો છે। 4 ફૂટ જે ખાલી હતો ને તે આ વરસાદના પાણીથી ભરાઈ અને ઓવરફ્લો થઈ ગયો છે। બિલકુલ થી આપણી સાથે અન્ય લોકો પણ છે, અત્યારે વરસાદ પડ્યો છે, છેલ્લા 3 દિવસથી વરસાદ પડે છે તેના કારણે અત્યારે આ ડેમ ઓવરફ્લો થઈ ગયો છે, શું કહેશો, કેવી ખુશી? એકદમ ફીલિંગ હેપી આવે છે, છેલ્લા ચોમાસું ચાલુ થાય ત્યારથી જ આપને એવું જોતા હોય કે સસોઈ ડેમ ચાલી જાય તો વરસ સારું કાટી જાય। આજ છેલ્લે 3 દિવસમાં એવા સમાચાર મળી રહ્યા હતા કે સસોઈ ડેમ ચાલી ગયો, સાંજે ડેમ ચાલી જશે, પણ આખરે આજ સસોઈ ડેમ ઓવરફ્લો થઈ ગયો તો ફીલિંગ એકદમ હેપી આવે છે।
બિલકુલ થી તો જે રીતે અત્યારે હાલ આપણે જોયું કે જે ત્યારે લોકો જે છે તે પર જે ખુશખુશાલ જે છે તે જોવા મળી રહ્યા છે, કારણ કે જે રીતના વરસાદ જે વરસ્યો છે, જામનગરની જીવાદોરી સમાન જે સસોઈ ડેમ છે તે સસોઈ ડેમ અત્યારે તેની સપાટીથી જે છે તે ઓવરફ્લો થયો છે, અને સાથે સાથે રણજીત સાગર ડેમ જે પીવાના પાણીનો ડેમ છે તે પણ હવે થોડાક જ જે છે તેની સપાટીથી ઓવરફ્લો થવાની હવે જે થોડીક જ જે ક્ષણો જે છે તે હવે બાકી હોય તે રીતના અત્યારે જામનગરની જે જનતા છે તે અત્યારે અહીં પર જે વરસાદની અને અહીં પર ડેમ ઓવરફ્લો થયો છે તે ઓવરફ્લો ડેમની મજા માણવા માટે અહીં ડેમ સાઈડ પર આવ્યા છે. જીરાની જી અર્જુન જોડાઈ સમગ્ર માહિતી આપવા બદલ આપનો આભાર.